नमस्कार दर्शक मित्रों, हूँ शीतल मेहता, न्यूज ऑफ कच्छ में आपनु स्वागत छे। आजे 27 नवेम्बर જોઈએ આજના સમાચાર। ભુજ નગરપાલિકા લેણા વસૂલ કરવા આકરા પાણીએ, કરોડોની રકમ વસૂલ કરવા પાલિકા કરે છે લાલ આંખ। ભુજ નગરપાલિકા હવે લેણા વસૂલ કરવા આકરા પાણીએ છે। નગરપાલિકા આર્થિક તંગી ભોગવી રહી છે ત્યારે ભુજમાં 101 એવા કોમર્શિયલ સંકુલો છે જેના લેણા વર્ષોથી પાલિકામાં ભરાતા નથી અને આવા અંદાજે 101 બાકીદારો પાસેથી 1,86,00,000થી વધુ બાકી લેણા વસૂલ કરવાના થાય છે। આટલા વર્ષના શાસન કરતા પદાધિકારીઓએ આટલી રકમ શા માટે ચડવા દીધી તે પ્રશ્ન છે। એક બાજુ પાલિકા પાસે નાણાં નથી, બીજી બાજુ કરોડો રૂપિયા ઘણા ગાંઠિયા લોકો પાસે વસૂલ કરવાના છે, છતાં શા માટે વસૂલ કરાતા નથી? નાગરિકો જરૂરથી પ્રશ્નો કરે છે, પણ પાલિકાના પ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કરના કહેવા મુજબ આ તમામ નાણાં વસૂલ કરવા માટે તાત્કાલિક 132, 133 કલમ વગેરેની નોટિસ આપી અને જો રકમ નહીં ભરાય તો મિલકત સીલ કરવા પાલિકાએ મન બનાવ્યું છે। તાજેતરમાં પાલિકામાં નગરપતિએ જણાવ્યા મુજબ 700 એવી મિલકત હતી તે ચોપડે ચડી ન હતી, તેવાઓને નોટિસ આપતા 100 લોકો મિલકત ચોપડે ચડાવી ટેક્સ ભરી ગયા છે, બાકીના ઉપર કાર્યવાહી કરાશે। એવી રીતે ભુજમાં સર્વિસ સ્ટેશનો, કોમર્શિયલ સેન્ટરો વગેરેમાં જો ગેરકાયદેસર કનેક્શન લીધા હશે, તેવા જો પાલિકામાં આવી સ્વૈચ્છિક રીતે જાહેરાત કરીને ટેક્સ નહીં ભરે તો આવી મિલકતના પાણી, ગટર કનેક્શનો પાલિકા કાપી નાખશે, તેમ નગરપતિએ જણાવ્યું હતું। તે જ રીતે સ્લમ વિસ્તારમાં જોડાણ ગેરકાયદેસર લીધા હશે, તેઓ જાહેર નહીં કરે તો તેમના પણ જોડાણ કપાશે। એ રીતે પાલિકા હવે લાલ આંખ કરી રહી છે। સમગ્ર બાબતે નગરપતિ ઘનશ્યામ ઠક્કરે જણાવ્યું કે નગરપાલિકાની ચૂંટણી સ્વાભાવિક ડિસેમ્બરમાં થતી હોય, જે માર્ચમાં થઈ, કારોબારીની રચના માર્ચમાં પહેલા થઈ જતી હોય, એ રચના થઈ જૂનમાં, એટલે વહીવટ કમ્પ્લીટલી ખોરમ ભેગ્યો, વાર્ષિક ભાવ જે હોય માર્ચમાં પૂરા થઈ જતા હોય, સફાઈના બે વખત ટેન્ડર કર્યા, એક વખતના ટેન્ડરમાં નગરપાલિકાને પોસાઈ હતું નહીં, બીજા ટેન્ડરમાં જે કોન્ટ્રાક્ટરે ટેન્ડર ભર્યું હતું એ કોન્ટ્રાક્ટરે ખોટું બોલીને એમ કીધું કે હું તો હોર્ડવાઇઝ સમજ્યો હતો, હકીકતમાં એ ઝોનવાઇઝ હતું, કોમ્પ્યુટર પણ બતાડતું હતું, તમે પ્રિન્ટ કાઢો તો પણ બતાડે, એટલે એ કોન્ટ્રાક્ટર વિશે આજે કારોબારી નિર્ણય લઈ લેશે, એની ડિપોઝિટ જપ્ત કરીને શોર્ટ ટાઈમની ટેન્ડર નોટિસ આપીને બીજો ટેન્ડર બહાર પાડશે। જૂના જે કોન્ટ્રાક્ટરો છે એ અમારા પર પૈસા એમના બાકી છે લેવાના, કારણ કે નગરપાલિકાનો 100 ભંડોળ ખાલી છે। અમારી એક કોન્ટ્રાક્ટર તો અમને લેખિતમાં પણ આપ્યું છે કે અમે એક બાર સુધી અમને પેમેન્ટ કરો તો જ અમારું તંત્ર હાલી શકે એમ છે। હવે નગરપાલિકાનો 100 ભંડોળ મજબૂત કરવું હોય તો એના માટે તમે એક જ વસ્તુ કરી શકો, વેરા વસૂલાત ઝુંબેશ। ભુજ નગરપાલિકાએ વેરા વસૂલાત ઝુંબેશ ઉપાડી લીધી છે। 159 ગ્રાહકોને 132ની નોટિસ આપી દીધી છે। આજે જ મેં લિસ્ટ કઢાવ્યું છે કે 1,00,000થી કરીને 10,00,000ના કેટલાક આપણે કરદાતાઓ પાસેથી કર લેવાનું બાકી છે। આવનારા સોમવારથી 101 કરદાતાઓને 132ની નોટિસ આપીએ છીએ। 132ની 15 દિવસની નોટિસ પછી અમે એને 133ની 7 દિવસની નોટિસ આપશું। 133ની 7 દિવસની નોટિસ આપ્યા પછી પણ જો એ કાંઈ નહીં કરે તો 133-3ની નોટિસ આપી અમે એની પ્રોપર્ટી સીલ કરશું અને એમના નગરપતિ બન્યા પછી ઘણી વખત આવી વાતો મારી સામે આવી છે કે બોલો કાંઈક છો ને કરો કાંઈક છો, હું તમને પ્રોમિસ કરું છું હું જે બોલીશ એ કરીશ ને કરી બતાડીશ, એક નાનકડી વાત કરીને મારી વાત પૂરી કરીશ કે દેસલસર તરાળાનું કામ જ્યારે હાથમાં લીધો ત્યારે અમારા પર કંઈક માથા ધોવાળા કે 2 ઓક્ટોબરના તો કામ ચાલુ થયું ને હવે તો 2 મહિનાથી બંધ પડ્યું છે સાહેબ, અત્યારે દેસલસર તરાળાનું કામ પૂર જોશમાં ચાલુ છે। નગરપતિ બન્યો ત્યારે મેં કીધું હતું કે આવનારા ઉનાળે ભુજની જનતાને મને એકાંતરે પાણી આપવાની મારી નેમ છે, અત્યારે ભુજની જનતાને હું એકાંતરે પાણી અમે આપી રહ્યા છીએ, હજી તો અમે નવા ટાંકા ચાલુ નથી કર્યા, આવનારા મહિનામાં નવા ટાંકા પણ અમારા ચાલુ થઈ જશે, મને ચોક્કસપણે વિશ્વાસ છે, કારણ કે નિષ્ઠાપૂર્વકનો જ્યાં પ્રયત્ન કરતા હોઈએ ત્યાં કુદરત પણ સાથ આપે છે અને અમારી સમગ્ર ટીમ જ્યારે નિષ્ઠાપૂર્વક કામ કરી રહી છે ત્યારે આવનારા ઉનાળાની અંદર ચોક્કસપણે આ ભુજની પ્રજાને અમે એકાંતરે પાણી આપશું। પાલિકામાં 10,00,000 વેરા બાકીવાળી 2 મિલકત, 5,00,000 બાકીવાળી 8 મિલકત, 3,00,000 બાકીવાળી 2 મિલકત, 2,00,000 બાકીવાળી 20 મિલકત, 1,50,000 બાકીવાળી 30 મિલકત, 1,25,00,000 બાકીવાળી 25 મિલકત
અને 1 લાખ બાકી બોલે છે તેવી 14 કોમર્શિયલ મિલકતો છે, જે પાલિકા તેમની પાસે ટેક્સ વસૂલ કરવા હવે લાલ આંખ કરી રહી છે. બીજી તરફ ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠક જગત વ્યાસના અધ્યક્ષ સ્થાને મળેલ. તેમાં પાલિકામાંથી 10% સ્ટાફ ઘટાડી કરકસર કરવા તથા કર્મચારીઓની 1 શાખામાંથી બીજી શાખાઓમાં બદલી કરી અન્ય શાખાના કામનો અનુભવ મળે તે માટે નિર્ણય લેવાયો હતો. સફાઈ કોન્ટ્રાક્ટ માટે નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવી અને અગાઉ ભરેલ ટેન્ડર માટેની ડિપોઝિટો જપ્ત કરવી, ગટર શાખાની કામગીરી અને કર્મચારીઓ અંગે ચર્ચા થઈ હતી. આમ પાલિકાના પદાધિકારીઓમાં ખૂબ જ સક્રિયતા દેખાઈ હતી. માથું દુખવા સાથે શરીર અને સાંધા પણ દુખે છે, આંખો પણ દુખે છે. કાલથી કહી રહી છું કે આ ડેન્ગ્યુના લક્ષણ છે. અરે તાવમાં તો આવું થાય જ છે, કોઈ તાવની ગોળી લઈ લઈશ, બધું સારું થઈ જશે. સવારના પેટમાં કેવું દુખ્યું અને ઉલટી પણ થઈ, આવું ડેન્ગ્યુમાં જ થાય છે, ડોક્ટરની સલાહ લેવી જોઈએ. સારું થયું સમયસર આવી ગયા. અમુક ગંભીર કેસમાં શરીર પર લાલ ચકામા થઈ જાય છે, નાક અને પેઢામાંથી લોહી નીકળે છે. ડેન્ગ્યુને મામૂલી તાવ સમજવો અને બેદરકારી રાખવી જોખમી સાબિત થઈ શકે છે. ડેન્ગ્યુના લક્ષણ દેખાતા જ ડોક્ટરની પાસે જાઓ, ડેન્ગ્યુથી લડો એટલે કે ડેન્ગ્યુથી બચો. દર્શક મિત્રો, ન્યૂઝ ઓફ કચ્છના સમાચાર હવે ઘેર બેઠા ઉષા કેબલના સથવારે ચેનલ નંબર 17 ઉપર રાત્રે 9:30 થી 10 દરમિયાન જોઈ શકશો.